ભરેલા મરચાના ભજીયા જોતા જ જુઓ તમે, ટેમ્પટિંગ લાગે છે. અંદર મસાલો ભર્યો છે, એકદમ ગરમ છે. બર્થડે સેલિબ્રેશન, એનિવર્સરી, કોઈ બી રિક્વાયરમેન્ટ હોય બલૂન ડેકોરેશન માટે, એટલે ઉપર ફોટોમાં આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને અત્યારે અમે ઉપલેટામાં છીએ. ઉપલેટામાં રાજમાર્ગ રોડ, બાવળા ચોક, બાપુના બાવલા ચોક કહેવાય ને, બાપુના બાવલા ચોક. અને પાછળ તમે જોવો મયુર ભજીયામાં આવ્યા છીએ, જે 45 વર્ષ જૂની પેઢી છે. અને ભજીયામાં ઉપલેટામાં ભજીયાનું નામ આવે તો એક જ નામ આવે, મયુર ભજીયા. અને અહીંયા એક લોકલ આપણે એક સબસ્ક્રાઈબર મળી ગયા હતા, એને બી મને વાત કરી કે આ રાજકોટમાં જે ભાઈ છે મયુર ભજીયાવાળા, આ એમના જ ભાઈ કહેવાય છે. અને હજી એક ત્રીજી જગ્યાએ ક્યાંક બીજા સિટીમાં એમની બ્રાન્ચ છે. પણ અહીંયા મિક્સ ભજીયા બનાવે છે. અને અહીંયા ચલણ એવું છે કે સવારના 9-10 વાગે શરૂ થઈ જાય, કન્ટિન્યુ રાતના 8-9 વાગ્યા સુધી હોય છે. અને પાછળ અંદર ભીડ છે ભજીયા ખાવાની. મિક્સ ભજીયા બનાવે છે, આપણે મિક્સ પ્લેટ કહી દીધી છે. ચાલો બતાવીએ તમને. આ મિક્સ ભજીયા અત્યારે બની રહ્યા છે. આ છે બટેટાવાળા, આ છે લસણિયા, આ છે ભરેલા મરચા, આ મેથીના ભજીયા અત્યારે જો બનાવે છે લોટમાં નાખીને. અને આ ચણાના લોટનો આવડો તપેલો અત્યારે ભર્યો છે. આ રીતના મેથીની આ ભજીયા બનાવે છે લાઈવ ગરમા ગરમ. ઉપલેટા આવો તો ખરેખર તમે કોઈને બી કહો ને તો સૌથી ફેમસ કહેવાતું હોય ને તો મયુર ભજીયા, ખાવા પીવાનું નામ આવે તો. અહીંયા ભાવ કઈ રીતના હોય? કિલોના 500 રૂપિયા, 300 રૂપિયા. બહુ રિઝનેબલ પ્રાઇસ કહેવાય રાજકોટ શહેર કરતા. ટોણા દેખાય છે. ભજીયા આવી ગયા છે અને આ એમને કટ કરીને આપ્યા, ગરમા ગરમ હતા. ભરેલા મરચાના ભજીયા જોતા જ જુઓ તમે, ટેમ્પટિંગ લાગે છે. અંદર મસાલો ભર્યો છે, એકદમ ગરમ છે. આ એની ચટણી છે. આ તો આપણા જોગું કામ નીકળ્યું. મરચું તીખું છે અને અંદરનું જે સ્ટફિંગ છે, મસાલો છે, એ ખટાશ ગળાશ વાળો છે, ખટમીઠો. અને ચટણી બી ખટમીઠી છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. અને આ છે બટેટાવાળા. કોઈ બી જગ્યાએ આપણે ભજીયા ખાવા જઈએ ને એટલે ખાલી તમે એનો એક બટેટાવાળા ટેસ્ટ કરી લ્યો ને એટલે તમને ખ્યાલ આવી જાય કે બીજા ભજીયા કેવા હશે. બહુ જોરદાર છે. અંદર આમાં બી ખટાશ ગળાશ જ છે. ખટમીઠો ટેસ્ટ આવે છે, વરિયાળી નાખી છે, કોથમીર દેખાય છે. બહુ સરસ છે ટેસ્ટમાં. બટેટાવાળા ટેસ્ટી લાગે અને બીજા ભજીયા સારા છે. આપણે પહેલાં તીખું ટ્રાય કર્યું એટલે પછી બટેટું વડું કર્યું. એકચ્યુઅલમાં પહેલાં જ બટેટાવાળા ટેસ્ટ કરી લેવાય. અને આ બટેટાની પતરી છે, 100% સારી જ લાગી. તો
આ મેથીના છે, ફુલવડી બી કહેવાય, સારા છે. અને હવે આ ટેસ્ટ કરીએ દાળવડા, બટેટાવડા. બટેટાવડાનો ટેસ્ટ તો એક્સ્ટ્રીમલી લેવલે હાઈ છે, બહુ જોરદાર એમ. અને ભરેલા મરચાં જો તીખું ખાતા હોય તમે. હવે આ વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આઈ થિંક આ ઉપલેટાનું આ જગ્યા બહુ ઓછા લોકોને ખ્યાલ હશે જે બહાર રહેતા હશે. અને પાછળ ભીડ જુઓ તમે અત્યારના ટાઈમે. અને અત્યારે અહીંયા જુઓ તમે બપોરના 12:15 વાગ્યા છે. બપોરના 12:15 આટલે ટ્રાફિક છે અહીંયા. અને આ વિગતને ઉપલેટાની આ જગ્યાને વધુમાં વધુ વિડીયોને શેર કરજો જેથી આ બાજુ જે લોકો આવતા હોય એને ખ્યાલ આવે. અને ગુજ્જુ ફૂડ ક્લબ કરીને આપણું ફેસબુક ગ્રુપ છે, એમાં બી તમે અમારી સાથે જોડાઈ શકો છો. કોઈ બી નવો વિડીયો આવે તો સૌથી પહેલાં એમાં અમે પોસ્ટ મૂકીએ છીએ. અને ઇન્સ્ટાગ્રામ ઉપર @drive_ કરીને આપણું પેજ છે, એમાં બી અમને જોડાઈ શકો છો, અમને ફોલો કરી શકો છો. અને આનંદ સાતા કરીને આપણી બીજી ચેનલ બી છે, ત્યાં બી અમારી સાથે જોડાઈ શકો છો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.